માતાજી મિત્રો, એમએલડાબુની ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે। મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓલ પર સેટ કરી દો મિત્રો, તેથી અમારા દરેક નવા વિડીયો તમે સુધી સૌથી પહેલાં પહોંચે। મિત્રો, હજી સુધી ટેલિગ્રામમાં ના જોઈન થયા તો ટેલિગ્રામમાં જોઈન થઈ જજો, ત્યાં ફૂલ ડેમો તમને જોવા મળશે। લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો। એવું મિત્રો, આપણે પહેલાં ડેમો જોઈ લઈએ, પછી વિડીયો બનાવવાનું ચાલુ કરીએ। તો મિત્રો, તમે ડેમો જોઈ લો। दुनिया अपनी कॉपी करे भाई। तारा शिवाय ना कोई नो थवा नहीं भूलाय जानू प्रेम तारो मारे भले मारी ओखलडी कुणा कुणा काळजा बाळ्या ते मारा। મિત્રો, તમે ડેમો જોયા પછી તમને ખબર પડી હશે કે આજે આપણે કેવું સ્ટેટસ બનાવીએ। તો મિત્રો, એવું સ્ટેટસ બનાવવા માટે એક એપ્લિકેશન જરૂર પડશે, તેનું નામ છે અલાઇટ મોશન। તો મિત્રો, આપણે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે। મિત્રો, લાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે કંઈક આવી રીતના ઇન્ટરફેસ આવેગા મિત્રો। તો તમારે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે મિત્રો, અલાઇટ મોશન પ્રોજેક્ટ તરીકે એને અલાઇટ મોશનમાં એક્સપોર્ટ કરી લેવાનું છે મિત્રો। તે આવી રીતના ખુલી જશે મિત્રો। આમાં બધું લગાડે છે મિત્રો, ખાલી તમારા ફોટો જ બદલવાનું છે। આમાં બધા ટેક્સ ઇફેક્ટ બધું જ સોંગ સાથે લખેલું વોટ્સઅપ વાળું મેસેજ વાળું બધું જ લગાડે છે મિત્રો। મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ પર ને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને ટેલિગ્રામમાં જોઈન થઈ જજો મિત્રો। તો મિત્રો, આપણે કશું વધારે પ્રોસેસ નથી કરવાની, ગ્રુપ 1 પર ક્લિક કરવાનું છે મિત્રો, અને કલરવાળા ગ્રુપ એડિટમાં જવાનું છે મિત્રો। અને મિત્રો, જે આ પહેલો ફોટો દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું છે મિત્રો, અને કલરવાળા ઓપ્શન પર જે લખેલું આવે છે તેના પર ક્લિક કરવાનું। મિત્રો, તમારે જે ફાઇલમાં ફોટા આવે તે ફાઇલમાંથી એક ફોટો લઈ લેવાનો છે મિત્રો। મારી પાસે અત્યારે તો મિત્રો, હું ફોટો શોધી લઉં છું પહેલાં। મિત્રો, આવી રીતના ફોટો મળી જશે પછી તમારે અહીંયા ત્રિકોણ પર ક્લિક કરી દેવાનું, પછી ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું છે મિત્રો। પછી આપણું બેકગ્રાઉન્ડ થઈ જશે મિત્રો। આવી રીતના વિડીયો લાગે મિત્રો, આપણો વિડીયો બનીને તૈયાર થઈ જશે મિત્રો। આપણે વધારે પ્રોસેસ નથી કરવાની। તો મિત્રો, મળીએ એક નવા વિડીયો એક સાથ, તબ તક જય માતાજી।